કેમ છો બધા મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું ઉપવાસ કે વ્રતમાં ખવાય એવા રાજગરાના લોટના ક્રિસ્પી અને ટેસ્ટી ફરારી સિંગ ભજીયા, જે ઘરે બનાવવા ખૂબ સરળ છે અને ઝટપટ બની જાય છે। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। તો એક બાઉલમાં 200 ગ્રામ જેટલા કાચા સિંગદાણા લઈશું। પછી તેમાં 3 ચમચી રાજગરાનો લોટ નાખીશું। પછી 1 ચમચી સિંગોડાનો લોટ નાખીશું। પછી તેને બરોબર હલાવીને મિક્સ કરી દઈશું। પછી તેમાં થોડું પાણી રેડીશું, કેમ કે લોટ સિંગ સાથે ચોંટીને સરસ કોટિંગ થઈ જાય। પછી ઢાંકણ ઢાંકીને 10 મિનિટ સુધી રેસ્ટ આપીશું। 10 મિનિટ પછી આપણે જોઈ લઈએ તો રાજગરાનો લોટ સરસ સિંગદાણા સાથે કોટિંગ થઈ ગયો છે। હવે સિંગ ભજીયાને ક્રિસ્પી બનાવવા માટે 1 અને અડધી ચમચી સિંગોડાનો લોટ નાખીશું। પછી તેને બરોબર હલાવીને મિક્સ કરી દઈશું। પછી હવે આપણે એને તળી લઈશું। તો હવે તેલ ગરમ થઈ ગયું છે। પછી જારાની મદદથી આવી રીતે નાખીશું, જેથી કરીને તેલના છાંટા ના ઉડે। જ્યાં સુધી સિંગ ભજીયાનો કલર લાલાશ પડતો ના થાય ત્યાં સુધી તળીશું। તો જુઓ, સિંગ ભજીયાનો કલર લાલાશ પડતો થઈ ગયો છે। તો હવે સિંગ ભજીયાને જારાની મદદથી એક ડીશમાં કાઢી લઈશું। તો આવી રીતે બધા સિંગ ભજીયા તળી લઈશું। તો જુઓ, બધા સિંગ ભજીયા તળાઈ ગયા છે। હવે તેમાં 1 ચમચી આમચૂર પાવડર નાખીશું। આમચૂર પાવડર નાખવાથી સિંગ ભજીયાનો સ્વાદ સરસ આવે છે। પછી સ્વાદ અનુસાર ફરારી સિંધવ મીઠું નાખીશું। પછી તેને બરોબર હલાવી દઈશું। તો આપણા ફરારી સિંગ ભજીયા ખાવા માટે તૈયાર થઈ ગયા છે। જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। જય શ્રી કૃષ્ણ।